આજનો વિડીયો ચાલુ કરીએ. અત્યાર સુધી આપણે જનરલી 0/0, ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટી અને 0 ઇન્ટુ ઇન્ફિનિટી કે ઇન્ફિનિટી ઇન્ટુ 0 વાળા ફોર્મ જોયા. હવે આપણે જોઈશું ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી વાળા સ્વરૂપ. એટલે કે આપણે એવું કહી શકીએ કે લિમિટ એક્સ ટેન્સ ટુ એ છે અને કંઈક આવું આપેલું છે એફ ઓફ એક્સ અને જી ઓફ એક્સ. અને જ્યારે લિમિટ એક્સ ટેન્સ ટુ એ મૂકીએ આપણે એફ ઓફ એક્સ, તો જ્યારે એક્સ લિમિટ એક્સ ટેન્સ ટુ એ હોય ત્યારે ફંક્શનનો આન્સર ટેન્સ ટુ ઇન્ફિનિટી થતો હોય. અને એ જ રીતે લિમિટ એક્સ ટેન્સ ટુ એ જી ઓફ એક્સ એનો પણ આન્સર ઇન્ફિનિટી થતો હોય. તો અહીંયા આપણે વેલ્યુ મૂકશું તો ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટીનું ફોર્મ થાય. જ્યારે પણ આવું દેખાય તો એના માટે કેવી જનરલ રીતો એવી હોય કે એના સોલ્યુશન માટે આપણે એવું લખતા હોઈએ 1/gx માઇનસ 1/fx. આગળ લિમિટ એક્સ ટેન્સ ટુ એ તો છે જ, અને એના અપોનમાં 1/gx ઇન્ટુ 1/fx આવું આપણે લખીને પછી એટલે આવી રીતે એને આ સ્વરૂપમાં ફેરવવામાં આવે અને પછી એનું સિમ્પ્લિફિકેશન આપવામાં આવે. તો જેમ સમ આવે તેમ તે રીતે આપણે જોઈને કરવાનું હોય, પણ જનરલી એવી રીતે એને આ રીતે ફેરવવાનું હોય. પણ આવું કરતાં પહેલાં આપણે હું એમ કહી દઉં કે આવું કરો એના કરતાં સીધો એલસીએમ લઈ લો ને તો એ વધારે સારું પડે. એ કેવી રીતે, તો આપણે આજે ખાલી એક જ મેથડના ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટીના સમજોઈશું આ વિડીયોમાં. તો આપણે સ્ટાર્ટ કરીએ. એક એવો સમ લઈએ કે જે બહુ ફેમસ છે, લિમિટ એક્સ ટેન્સ ટુ એ 1/x² માઇનસ કોટ સ્ક્વેર એક્સ. આ સમમાં જ્યારે તમે એક્સ ટેન્સ ટુ 0 મૂકશો તો આ ઇન્ફિનિટી બની જશે અને માઇનસ કોટ 0 પણ ઇન્ફિનિટી થાય, કારણ કે કોસ 0 0 અને એના છેદમાં સાઇન આવે, સાઇન 0 એટલે છેદમાં 0 આવે એટલે ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી ફોર્મ છે. ત્યારે આપણે શું કરીએ કે હવે આ જે ફંક્શન છે ને તેને એફએક્સ માનવાનું હોય અને આ ફંક્શન છે તેને જીએક્સ માનવાનું હોય. અને પછી તમે એને આ ડેફિનેશનમાં પણ કન્વર્ટ કરી શકો. પણ એ પહેલાં આપણે જરાક જોઈ લઈએ કે એનું સિમ્પ્લિફિકેશન કેવી રીતે. એકચ્યુઅલી આ સમ 2 થી 3 રીતે થશે, એટલે બહુ બધી જ રીતો જોવા મળશે, પણ જે ઇઝી લાગે તે વધારે તે કરવાની. કોસ સ્ક્વેર એક્સ બાય સાઇન સ્ક્વેર એક્સ લખી શકીએ. હવે ડાયરેક્ટ તમે એને આ ફોર્મમાં ફેરવશો ને તો એ ટિપિકલ તમને ટફ થઈ જશે. એના કરતાં સૌથી પહેલાં આપણે એને છે ને સિમ્પ્લિફાઈ કરી દઈએ. અહીંયા આપણે લખી દઈએ, અહીંયા આપણે એને ફેરવી દઈએ આ ટર્મમાં કે પહેલાં એલસીએમ લઈ લઈએ તો સાઇન સ્ક્વેર એક્સ થઈ જાય માઇનસ એક્સ સ્ક્વેર કોસ સ્ક્વેર એક્સ થઈ જાય ને એને ડિનોમિનેટરમાં એક્સ સ્ક્વેર સાઇન સ્ક્વેર એક્સ થઈ જાય. આટલું થઈ જાય ને પછી તમે હવે અહીંયાથી જે 3 રીત પડે છે મેઇન, તે અહીંયાથી સ્ટાર્ટ થાય. કે એક તો પહેલી રીત તમને એ હોઈ શકે કોસ સ્ક્વેર એક્સની જગ્યાએ બધું અહીંયા જો સાઇન સ્ક્વેર એક્સ છે, અહીંયા બી સાઇન સ્ક્વેર એક્સ છે, તો કોસ સ્ક્વેર એક્સની જગ્યાએ તમે 1 માઇનસ સાઇન સ્ક્વેર એક્સ લખીને પછી આગળ સિમ્પ્લિફિકેશન આપી શકો, જે સૌથી લાંબી મેથડ છે. બીજી મેથડ એવી કહી શકાય કે એ સાઇન સ્ક્વેર એક્સ અને એક્સ સ્ક્વેર કોસ સ્ક્વેર એક્સ. એટલે તમે જોશો તો અહીંયા સ્ક્વેર છે, અહીંયા સ્ક્વેર છે, અહીંયા સ્ક્વેર છે, તો આ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ બી, એ પ્લસ બી જેવું કંઈક થઈ શકે કે આને આપણે ભાગ પાડીએ અને પછી આગળ આપણે કરી શકીએ. સૌથી ઇઝી રીત મને આ લાગે ને. આમાં પછી આગળ બીજા 2 રીત પડશે કે કેવી રીતે. તો આપણે પહેલાં આ જ રીતથી કરીએ કે એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર છે તો એને આપણે ભાગ પાડીએ. તો લિમિટ એક્સ ટેન્સ ટુ 0, એ પહેલાં એક વસ્તુ ખાસ કરી દઈએ કે મેં તમને કીધું કે જ્યારે બી એક્સ સાઇન એક્સ દેખાય આગળના વિડીયોમાં, લિમિટ એક્સ ટેન્સ ટુ 0 1/x સાઇન એક્સ જેવું કંઈ પણ દેખાય તેની જગ્યાએ તમે ડાયરેક્ટ છે ને સાઇન એક્સની જગ્યાએ એક્સ લખી શકો, એટલે અહીંયા એક્સ સ્ક્વેર થઈ જશે. એટલે આનો આન્સર ડાયરેક્ટ લખી શકીએ લિમિટ એક્સ ટેન્સ 0 1/x². એનું કારણ છે કે અહીંયા સાઇન એક્સ છે તો હવે આપણે એક્સ વડે ગુણીએ ને એક્સ વડે ભાગી કાઢીએ ને તો લિમિટ એક્સ ટેન્સ ટુ 0, એનું કારણ છે કે આપણે અહીંયા એવું લખી દઈએ લિમિટ એક્સ ટેન્સ ટુ 0 1/x સાઇન એક્સ હતું, બરાબર. તો એની જગ્યાએ લખી શકીએ લિમિટ એક્સ ટેન્સ ટુ 0 1/x સાઇન એક્સ છે. તો હવે આપણે અહીંયા એક્સ ગુણો ને એક્સ ભાગ્યો તો અહીંયા એક્સ સ્ક્વેર થઈ ગયો. અને લિમિટ એક્સ ટેન્સ ટુ 0 સાઇન એક્સ બાય એક્સનો આન્સર 1 આવે, એટલે ડાયરેક્ટ આપણે લખી શકીએ લિમિટ એક્સ ટેન્સ ટુ 0 1/x². એ જ રીતે અહીંયા સાઇન સ્ક્વેર છે તો એ ગુણીને ભાગીશું તો એની જગ્યાએ આપણને મળી જશે એક્સ સ્ક્વેર કોસ સ્ક્વેર એક્સ અને એક્સ સ્ક્વેર, અને અહીંયા પણ એક્સ સ્ક્વેર આવશે, કારણ કે અહીંયા આપણે જ્યારે સાઇન સ્ક્વેર એક્સ વડે ગુણીને ભાગીશું ત્યારે આનો આન્સર 1 થઈ જશે. એટલે ડાયરેક્ટ તમે એક્સ સ્ક્વેર લખી શકો, બરાબર.
ને જો તમે આવું નહીં કરો તો આનું પછી આપણે એનું ડિફરન્શિએશન કરશું ત્યારે બહુ ટફ પડી જાય, કારણ કે અહીંયા એક્સ સ્ક્વેર બી છે ને સાઇન સ્ક્વેર એક્સ પણ છે. તો એનું ડિફરન્શિએશન જોઈએ તો ચેઇન રૂલ લાગે, એટલે 2x સાઇન સ્ક્વેર એક્સ લાગે પ્લસ 2 સાઇન એક્સ કોસ એક્સ અને એક્સ સ્ક્વેર, અને પછી પાછું એનું આગળ ડિફરન્શિએશન કરીએ તો એ બહુ ટફ થઈ જાય. એના કરતાં સાઇન સ્ક્વેર એક્સ દેખાય એની જગ્યાએ તમે એક્સ સ્ક્વેર લખી શકો. કેમ? જ્યારે એક્સ ટેન્સ ટુ 0 તો એક્સ વડે ગુણીને ભાગશો ત્યારે એનો આન્સર એક્સ સ્ક્વેર થઈ જશે. બરાબર. તો હજુ એકવાર આ વસ્તુને જોઈ લઈએ કે કેમ આવું આપણે લખેલું છે. તો એના માટે કે લિમિટ એક્સ ટેન્સ ટુ 0 1/x સાઇન એક્સ હતું, તો એના માટે શું લખીએ કે લિમિટ એક્સ ટેન્સ ટુ 0 એક્સ સાઇન એક્સ તો અલગ, એને ઉપર એક્સ વડે ગુણ્યું ને એક્સ વડે ભાગ્યું, તો જ્યારે આનો આન્સર ડાયરેક્ટ 1 આવી જાય. એટલે આનું લખી શકીએ લિમિટ એક્સ ટેન્સ ટુ 0 1/x આનો આન્સર ઇન્ફિનિટી થાય. પણ આપણે ખાલી આટલું જ બનાવવાનું છે, આની આપણને હમણાં જરૂર નથી. એટલે કેમ આવું લખ્યું તે ખબર પડી ગઈ. તો હવે આપણે આગળ દાખલો કરીએ કે લિમિટ એક્સ ટેન્સ ટુ 0. હવે નીચે એક્સ રેસ ટુ 4 બની ગયું, કે જે વધારે ઇઝી છે, કે જેનું ડિફરન્શિએશન સિમ્પલ સ્ટેપથી થઈ જાય. તો હવે આપણે ભાગ પાડી દઈએ સાઇન એક્સ માઇનસ એક્સ કોસ એક્સ અને સાઇન એક્સ પ્લસ એક્સ કોસ એક્સ, અને આપણે જે પેલું 1/x રેસ ટુ 4 બનાવ્યું તે. હવે અહીંયા તમે જોશો કે હજુ પણ લિમિટ મૂકશો તો સાઇન 0 0, અને આમાં મૂકશો તો આ કોસ 0 1 થઈ જશે, પણ આ 0 એટલે 0 માઇનસ 0, અને અહીંયા પછી કંઈ પણ હશે, અહીંયા પણ 0 છે અને છેદમાં પણ 0 છે હજુ, એટલે આ ફોર્મ 0/0નું કન્વર્ટ થયું. અહીંયા ઉપર પણ જ્યારે આપણે આમાં કન્વર્ટ કરેલું ત્યારે અહીંયા ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી ફોર્મ હતું, પણ જ્યારે આપણે આ ફોર્મમાં કન્વર્ટ કર્યું આ પણ 0/0 ફોર્મ છે. એટલે અહીંયા જ્યારે લખો ત્યારે અહીંયા ફોર્મ લખી દો તો વધારે સારું, કારણ કે અહીંયા 0 મૂકશો તો 0, અહીંયા પણ 0 મૂકશો તો cos 0 1 થશે, પણ 0 0, અને અહીંયા પણ 0, એટલે 0/0 ફોર્મ થઈ ગયું. અહીંયા પણ તમને 0/0 ફોર્મ જોવા મળી ગયું. હવે આપણે શું કરવાનું છે કે 0/0 છે એટલે હજુ આમાં તમે ડાયરેક્ટ LH રૂલ અપ્લાય કરી શકો, પણ આપણે હજુ આને વધારે સિમ્પ્લિફાય કરીએ તો આપણને એ છે ને જે મોટું પદ છે ગુણાકારનો નિયમને બધું લગાવવું નહીં પડે. તો અહીંયા સાઇન એક્સ માઇનસ એક્સ કોસ એક્સ છે. હવે જો અહીંયા સાઇન એક્સ પ્લસ છે, આપણે એક્સ વડે અહીંયા ભાગીશું તો ફાયદો એ થશે કે સાઇન એક્સ માઇનસ એક્સ કોસ એક્સ છે, તો અહીંયા આપણે એક એક્સ આપી દઈએ તો સાઇન એક્સ બાય એક્સ પ્લસ કોસ એક્સ, અને અહીંયા 1/x ક્યુબ. આવું કરવાનું કારણ એ છે કે જો તમે અહીંયા જોશો કે અહીંયા 0 મૂકો તો 0 છે, અહીંયા કોસ 0 મૂકો તો 1 થાય, પણ અહીંયા x છે એટલે 0, એટલે 0 ઇન્ટુ 0 છે, એટલે આપણે ઇનડિટર્મિનેટ ફોર્મ બનાવવામાં કારણભૂત છે. પરંતુ જો અહીંયા આપણે x વડે ડિવાઈડ કરીએ તો લિમિટ એક્સ ટેન્સ ટુ 0 સાઇન એક્સ બાય એક્સ 1 થઈ જાય, અને અહીંયા હવે એક્સનો પદ રહ્યું નથી એટલે કોસ 0 1 થાય, એટલે આ ઇનડિટર્મિનેટ ફોર્મ બનાવતું નથી. તો એના મતલબ કે આ તમને કોઈ ફિક્સ વેલ્યુ આપે છે તો એ પદ ઓછું થઈ જાય ને તમે એને અલગથી લિમિટ આપી શકો કે લિમિટ એક્સ ટેન્સ ટુ 0 સાઇન એક્સ માઇનસ એક્સ કોસ એક્સ અને એક્સ ક્યુબ, અને આને અલગ લિમિટ આપી શકો લિમિટ એક્સ ટેન્સ ટુ 0 સાઇન એક્સ બાય એક્સ પ્લસ કોસ એક્સ. હવે આનાથી શું થયું, આટલું પદ નીકળી ગયું તમારું ને એક એક્સ બી ઘટી ગયો. હવે અહીંયા લિમિટ આપશો તો સાઇન એક્સ બાય એક્સ 1 અને કોસ 0 1, એટલે અહીંયા ડાયરેક્ટ આન્સર 2 આવી ગયો. હવે તમારે જે મેઇન કામ કરવાનું છે ને તે આટલામાં જ LH રૂલ અપ્લાય કરવાનો છે, કારણ કે હજુ આમાં આપણે આવું આપી નહીં શકીએ. સપોઝ કે એવું વિચારો કે અહીંયા એક્સ આપ્યો એવી રીતે અહીંયા પણ એક્સ આપી દઈએ તો અહીંયા આપો તો સાઇન એક્સ બાય એક્સ માઇનસ કોસ એક્સ એ પણ 0/0 જ ફોર્મ આપે, એટલે એ તમને કોઈ મતલબ નથી કે એ તમે અહીંયા ફોર્મ લખો તો પછી 0/0 જ ફોર્મ આવશે અને પછી પાછું એક્સ સ્ક્વેર આવશે. જો તમે એવું લખવાનું વિચારો ને તો સાઇન એક્સ બાય એક્સ માઇનસ કોસ એક્સ આવી જાય અને આખાના છેદમાં એક્સ સ્ક્વેર. હવે તમે લિમિટ અપ્લાય કરો લિમિટ એક્સ ટેન્સ ટુ 0 તો આ 1 આવે અને આ બી 1 આવે, 1 - 1 0/0. હવે પાછો અહીંયા LH રૂલ અપ્લાય કરવો પડે, અને એમાં બી પાછો આ ડિનોમીટરમાં છે તો ટફ પડે, એના કરતાં ડાયરેક્ટ અપ્લાય કરીએ. અહીંયા એક્સ ક્યુબ આવી ગયું તો ડાયરેક્ટ છેદનું તો 3x² સાઇન એક્સનું કોસ એક્સ માઇનસ આનું આવશે માઇનસ કોસ એક્સ અને પ્લસ એક્સ સાઇન એક્સ, બરાબર, કારણ કે સાઇન એક્સનું કોસ એક્સ અને માઇનસ એક્સ કોસ એક્સનું શું કહે કોસ એક્સ બેઠું રાખ્યું ને એક્સનું 1 થઈ ગયું, અને બીજામાં કોસ એક્સ બેઠું રાખ્યું ને કોસનું કર્યું તો સાઇન, એટલે આવી ગયું. હવે એમાં કોસ કેન્સલ, હવે શું બચ્યું લિમિટ એક્સ ટેન્સ ટુ 0 એક્સ સાઇન એક્સ બાય 3x², એક એક્સ પણ કેન્સલ. હવે એમાં બચ્યું શું 1/3 તો બહાર આવી જાય, અચળ છે. લિમિટ એક્સ ટેન્સ ટુ 0 એક એક્સ બી કેન્સલ ને સાઇન એક્સ બાય એક્સ, આનો આન્સર તો 1 છે એટલે ડાયરેક્ટ આન્સર આવી ગયો 1/3.
જે સૌથી ઇઝી મેથડ છે. શું યાદ રાખવાનું છે? સૌથી પહેલાં તો 1/x² છે ને, તો યાદ રાખો કે આપણે આ ફોર્મમાં હંમેશા દર વખતે કન્વર્ટ નહીં કરીશું. પહેલાં બને ત્યાં સુધી એને સિમ્પ્લિફાય કરવાનું, એલસીએમ લો, અને એલસીએમ લઈને આ પદ આવે તો a² - b²નું a + b ને a - bમાં કન્વર્ટ કરવાનું છે. અને ખાસ વસ્તુ sin²x છે, તમને ધીરે ધીરે જેમ જેમ પ્રેક્ટિસ કરશો એવી રીતે આવી જશે કે એની જગ્યાએ ડાયરેક્ટ x⁴ લખવાનું. તો ડિફરન્શિએશન આપણે જ્યારે આ બાજુમાં કરીએ છીએ તો અહીંયા 3x² બનાવવાનું ઇઝી પડી ગયું ને, એવી રીતે ઇઝી થઈ જાય. એટલે ભાગ પાડવાના અને પછી sin x આમાં આ રીતે ડિવાઈડ આપવાનું છે, આમાં નથી આપવાનું, આમાં LH રૂલ લગાવવાનો છે. અને આ ડિફરન્શિએશન બરાબર થવું જોઈએ, અને જ્યાં LH રૂલ અપ્લાય કરો ત્યાં કાઉન્સમાં લખી દેવાનું અપ્લાઈંગ LH રૂલ. બરાબર, એક આ મેથડ છે. હવે બીજી મેથડમાં ફરક એવી નથી, મેં તમને કીધું એ રીતે. એક તો આ મેથડ પેલી cos² વાળી અપ્લાય કરવાની, અને બીજું આમાં બીજી મેથડ છે. હવે આમાં આપણે શું કર્યું કે આટલે સુધી તો બંનેનું સેમ જ છે કે અહીંયા 1/x⁴ બનાવ્યું. હવે તમને કોઈક વાર ઈચ્છા થાય કે અહીંયા x² × sin²x છે ને, એની જગ્યાએ તમે ઊંધું પણ વિચારી શકો કે આ x² છે ને એને સાઇનમાં કન્વર્ટ કરી શકો. પણ એ વધારે ટફ છે, પણ આવું વિચારી શકાય. એટલા માટે કહું છું કે x² છે ને એની જગ્યાએ sin²x લખી શકો. કેવી રીતે? કે એના માટે આપણે જોયું કે સૌથી પહેલાં એના માટે જોયું કે લિમિટ x → 0. આ એક ખાલી એક એક્ઝામ્પલ આપું છું. x sin x છે ને એની જગ્યાએ તમે શું લખ્યું? લિમિટ x → 0 1/x હતું, તો sin x હતું ને તેને તમે x વડે ગુણીને ભાગ્યું. કેમ? તો આનો આન્સર 1 બની જાય. તો એવી રીતે તમે શું લખ્યું? લિમિટ x → 0 × 1/x². એવી જ રીતે લિમિટ x → 0. હવે તમે sin x ને રાખો અને x કર્યું, તો sin x વડે ગુણીને ભાગી શકો, તો sin²x થઈ ગયો. આનો આન્સર 1 આવી ગયો. તો આનો આન્સર શું આવ્યો? લિમિટ x → 0 1/sin²x. આવું આવી ગયું. એ જ રીતે જ્યાં આપણે પાછળ x² બનાવેલું ત્યાં આપણે sin²x બનાવીએ. તો sin x - x cos x, sin x + x cos x. બાકીની બધી પ્રોસિજર સેમ છે કે અહીંયા 1/x⁴ આપણે આગળ લાવેલા, આગળના સમમાં આપણે જોયું છે. અહીંયા 1/x⁴ હતું. કેવી રીતે? તો અહીંયા 1/x² લાવેલા, એની જગ્યાએ આપણે જે sin²x છે, સોરી x² છે, એની જગ્યાએ sin²x બનાવ્યું. કેવી રીતે? આપણે જોયું. તો એવી રીતે અહીંયા આપણે શું બનાવી દીધું? એનું sin⁴x. હવે આવું કરો ને તો બી ઇઝી જ છે, પણ ખાલી એક બે મેથડ છે કે x² બનાવો કાં તો x⁴. હવે આપણે એ જ રીતે પાછું ડિવાઈડ આપી દઈએ. આમાં આપશું તો પાછો આગળ જેવો જ પ્રોબ્લેમ થશે, એટલે આમાં આપવાની જરૂર નથી. આમાં આપી દઈએ તો 1 + x/cos x / sin x, બરાબર. અને અહીંયા 1/sin³x. આટલું બની ગયું. હવે આપણે આમાં જ્યારે આને અલગથી આપી દઈએ, કારણ કે એમાં એ લિમિટ 0 બનાવતું નથી, આ 0 બનાવે છે. 0/0 આ છે, આમાં બધું 0/0 બનાવે છે. આ પણ 0/0 ફોર્મ છે. એમાં ઉપરનો 0 આ પણ બનાવે છે, અને આ પણ બનાવે છે, અને નીચેનો 0 આના દ્વારા બને છે. અને આ ફોર્મમાં જો તમે x → 0 મૂકો તો cos 0 1 થઈ ગયું ને, લિમિટ x → 0 sin x / x 1 થઈ જાય. એટલે આ 0 બનાવતું નથી, આ પદ 0, તો એનો અલગ કાઢી નાખીએ. x → 0 sin x - x cos x છેદમાં આપણે લખી દઈએ sin³x. અને લિમિટ x → 0 છે એની જગ્યાએ હવે આપણે એને અલગથી લખીએ. 1 + x/sin x લખી દઈએ, અને અહીંયા લખી દઈએ cos x, બરાબર. તો હવે આપણે આમાં રૂલ અપ્લાય કરીશું. લિમિટ x → 0 sin x નું cos x માઇનસ આનું cos x + x sin x, અને આનું અપ્લાય કરીશું તો આનું આવશે 3 sin²x અને સાઇનનું cos x. હવે આમાં અપ્લાય કરીશું તો 1 + 1 = 2 આવી જશે. આનો આન્સર શું આવી જશે? 2 આવી જશે. તો એ જ રીતે તો અહીંયા આપણે જોયું કે 1 + 1 2 આવી જશે. એક મિનિટ, આગળના દાખલામાં આપણે એક ભૂલ કરી છે. આગળ હતું અહીંયા 2 હતું, તે 2 લખવાનું રહી ગયું છે, તો એના લીધે અહીંયા 2 આવશે, અને ફાઇનલ આવશે આપણો આન્સર 2/3 આવશે. કેમ? કારણ કે અહીંયા આપણે જે 1 + 1 બનાવેલું તે અહીંયા 2 લખેલું, પણ અહીંયા લખવાનું રહી ગયું, તો એની જગ્યાએ લખી દેવાનું કે 2 + અહીંયા 2 બનશે, કારણ કે આનો આન્સર sin x / x 1 અને cos 0 નો 1, એટલે અહીંયા 2 આવશે, અને આનો આન્સર 2/3 આવશે. એ જ રીતે હવે અહીંયા પણ જોઈ લઈએ તો આમાં 1 + 1 બનાવ્યું, બરાબર. 1 + 1 થઈ ગયું. હવે આમાં ડિફરન્શિએશન આપ્યું તો cos ઉડી જશે. તે લિમિટ x → 0 cos ઉડી જશે, ને x sin x આવશે. ઉપર નીચે x sin ઉડી જશે, તો x 3 sin x cos x બચશે. અને અહીંયા 2 તો છે જ, તો 2/3 આપણે બહાર લઈ લઈએ, અને આનો આન્સર 1 થઈ જશે. કેવી રીતે? લિમિટ x → 0 અહીંયા x/sin x
અને કોસ એક્સ બચશે. હવે કોસ 0 તો 1 થઈ જાય એટલે તો લિમિટ ઇન્ડિટર્મિનેટ બનાવતું જ નહીં ફોર્મને, એક્સ બાય સાઇન એક્સ 1 આવશે એટલે આનો આન્સર ડાયરેક્ટલી 2/3 આવી જશે. એટલે તમે ઉપર સાઇન એક્સ બનાવો કે નીચે સાઇન એક્સ બનાવો કે x⁴ બનાવો, એટલે કે અહીંયા તમે x² સેટ કરો, x⁴ સેટ કરો કે sin⁴ સેટ કરો, મેથડ એક જ છે. અહીંયા સુધી તો બંનેનું સેમ જ છે, ખાલી ફરક ક્યાં છે, આપણે x⁴ બનાવીએ છીએ. અને હવે જે ત્રીજી રીત છે કે જે બહુ થોડીક લેન્ધી છે, જેમાં LH રૂલનો એકચ્યુઅલી યુઝ થાય છે. એકચ્યુઅલી તમને એવું પૂછાય કે LH રૂલનો યુઝ કરીને કરો તો એ સૌથી વધારે ગણી શકાય કે પ્રોપર છે, પણ તમે આ પણ કરો તો ખોટું નથી, કારણ કે આમાં પણ આપણે LH રૂલનો યુઝ તો કરીએ જ છે. હવે જે ત્રીજી રીત છે એમાં એવું છે કે sin² x - x² cos² x, આટલે સુધી તો કર્યું જ છે, x² sin² x, આટલું આપણે બનાવ્યું. હવે એમાં એટલા માટે કે cos² x છે ને બધું અહીંયા sin² ના ટર્મમાં છે, તો આપણે એને બી એને એ જ ટર્મમાં ફેરવી દઈએ. તો sin² x - x², 1 - sin² x, અને અહીંયા x² cos sin² x. હવે અહીંયા બી sin² વધારાનું લાગે તો એને આપણે કન્વર્ટ કરી લઈએ. લિમિટ x ટેન્ડ્સ ટુ 0, sin² x - x² પ્લસ x² sin² x, અને અહીંયા આપણે બનાવી દઈએ એને x² sin² x છે ને, તો એને આપણે x⁴ બનાવી દઈએ. હવે આપણે એને બે ભાગમાં ડિવાઈડ કરીએ, એટલે કે છેદ વિભાજનનો નિયમ આપીએ. x² sin² x છે ને એને અલગ લઈએ, એટલે કે x² sin² x ભાગ્યા x⁴. આવું કરવાનું કારણ કહું, 1 મિનિટ, પહેલાં આટલું આપણે કન્વર્ટ કમ્પ્લીટ કરી લઈએ અને ભાગ્યા x⁴. આવું કરવાનું કારણ કે x² ઉડી જશે ને sin² x બાય x², અને લિમિટ x ટેન્ડ્સ ટુ 0 છે તો એનો આન્સર ડાયરેક્ટ 1 આવી જશે. એનો આન્સર ડાયરેક્ટ 1 આવી જશે. તો લિમિટ x ટેન્ડ્સ ટુ 0, sin x બાય x બચ્યું અને આખાનો વર્ગ, કારણ કે sin² x બાય અહીંયા 4 હતું તો ઉડી જાય તો sin x બાય x હોલ સ્ક્વેર, પ્લસ અહીંયા શું બચ્યું sin² x - x² બાય x⁴. હવે તમે જોવું તો આનો આન્સર 1 થઈ જશે, એટલે આને 1, એને લિમિટ આપી દીધી ને, હવે આને લિમિટ અલગ આપીએ અને અહીંયા લખીશું sin² x - x² બાય x⁴. હવે અહીંયા જોવું તમે 0 મૂકશો તો એ 0/0 ફોર્મ છે. 0/0 ફોર્મ છે તો એનો મતલબ કે તમે LH રૂલ અપ્લાય કરી શકો. તો અહીંયા લખી દો ને એપ્લાઇંગ LH રૂલ, એટલે કે લાપિટલ રૂલ લખી શકો. હવે આપણે અહીંયા આપીશું તો 2 sin x cos x - 2x બાય 4x³ બધામાંથી 2 ઉડાવી દઈએ તો આપણે લખી શકીએ કે sin x cos x - x બાય 2x³, 1 પ્લસ લિમિટ x ટેન્ડ્સ ટુ 0, અને sin x cos x છે તો હવે આપણે એની જગ્યાએ લખી શકીએ sin x ઇન્ટુ cos x છે ને, તો લખીએ sin x cos x માઇનસ sin² x, અને હવે cos x રાખીએ અને cos² x -1, આવું લખી શકીએ, કારણ કે આનું ડિફરન્શિએશન કરશું તો આ જ આવશે. હવે આનું પાછું ડિફરન્શિએશન કરીએ તો 6x², હજુ પણ જો, કારણ કે 0 તમે મૂકશો તો 0/0 જ ફોર્મ ચાલે છે ને, એટલે આપણે ડિફરન્શિએશન કર્યું છે, એટલે આ ફોર્મ છેલ્લે આવશે. અને હવે આપણે એનું કરીએ તો 1 પ્લસ લિમિટ x ટેન્ડ્સ ટુ 0, હવે -1 અને cos² x ને sin² x છે, sin² x cos² x. હવે તમે 0 મૂકશો તો 0 0 cos 0 1 1 - 1 0 અને છેદમાં બી 0, એટલે હજુ બી 0/0 ફોર્મ ચાલે જ છે. તો હવે આપણે આનું પાછું ડિફરન્શિએશન કરવું પડશે. હવે આપણે અહીંયા પાછું cos² x છે તો અહીંયા માઇનસ sin² x -1 કોમન કાઢીને 1 - cos² x લખી શકીએ છીએ, તો અને છેદમાં 6x² લખી શકીએ. તો હવે આનો આન્સર આવશે 1 પ્લસ લિમિટ x ટેન્ડ્સ ટુ 0, અને આનો આન્સર આવશે આ cos² x આપશે, સોરી 1 - cos² x sin² x આપશે, તો -2 sin² x ભાગ્યા 6x², આવું આપી દેશે. તો આનો આન્સર -2/3 એટલે -1/3 થઈ ગયો. આગળ 1 તો છે જ, અને આનો sin² x બાય x² ને એમાં બી લિમિટ આપીશું તો એનો આન્સર થઈ જાય લિમિટ x ટેન્ડ્સ ટુ 0 sin x બાય x હોલ સ્ક્વેર, એનો આન્સર 1 આવી જાય, એટલે 1 - 1/3 એનો આન્સર આવી ગયો 2/3, એટલે એનો ફાઇનલ આન્સર તો 2/3 આવી શકે. હવે તો કોઈકને એવો આઈડિયા આવે કે અહીંયાથી ની આ વસ્તુ આપી શકે, એટલે આ વસ્તુ નહીં કરે તો પાછું તમે ડિફરન્શિએશન આપશો તો 2 સ્ટેપ પછી આ જ આન્સર આવશે. અથવા તો તમે આમાં બી બીજી વેરાયટી જોવા માંગતા હોય તો હવે તમે અહીંયા બી તમે ડાયરેક્ટ a² - b² કરી શકો, એટલે કે sin x - x sin x પ્લસ x
બાય એક્સ રેસ ટુ 4. હવે આમાં બી પાછું એ જ વસ્તુ કે અહીંયા સાઇન એક્સમાં એક્સ વડે ભાગી દો તો સાઇન એક્સ માઇનસ એક્સ બાય એક્સ ક્યુબ, અને આનું પછી આમાં લિમિટ આપશો તો 1+1 આવી જશે, કારણ કે એક એક્સ વડે ભાગશો સાઇન એક્સ બાય એક્સ અને અહીંયા 1, એટલે એનો આન્સર 1+1. અને હવે આમાં પાછું ડિફરન્શિએશન આપશો કોસ એક્સ -1 બાય 3x², કોસ એક્સનું પાછું માઇનસ સાઇન એક્સ બાય 6x આપશો એટલે તમને પાછો આનો આન્સર છેલ્લે તો એ જ વળશે કે ઉપર 2 હતું ને નીચે -6 આવ્યું, તો એનો આન્સર -1/3 જ આવશે, અને આગળ 1 હતું જ તો 1 કરશો એટલે ફાઇનલ આન્સર તમારો 2/3 જ આવશે. ગમે તે રીતે કરો, એટલે તમે કાં તો a² - b²નો યુઝ કરો તો બહુ બધી રીતે દાખલા થઈ શકે, અથવા તો તમે કોસની જગ્યાએ વેલ્યુ મૂકી શકો, કાં તો અહીંયા પછી છેલ્લે કન્વર્ટ કરી શકો. તમને જે રીત ઇઝી લાગે ત્યાં સુધી, બને ત્યાં સુધી a² - b²ની જે પહેલી રીત શીખવાડે એ વધારે પ્રિફરેબલ છે, તો એ જલ્દી આન્સર આપી દેશે. તો આગળનો જે સમજો એનો આન્સર હતો 2/3, ને એ દાખલો 3 થી 4 રીતે થાય. આપણે જોયું કે 3 થી 4 રીતે 5 રીત કહી શકાય એટલી રીતે, એટલે તમે છેલ્લે કઈ રીતે કહીને કશે ને કશે a² - b²ના સૂત્રનો યુઝ કરી શકો છો ને આન્સર લાવી શકે છો. હવે એવી રીતે જ બીજો જે ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટીનો સમ છે તે જોઈ લઈએ. લિમિટ x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, અને એનામાં આપણે લખી શકીએ x² + x માઇનસ x. હવે તમે ઇન્ફિનિટી મૂકશો તો ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટીનો જ સમ છે. હવે આમાં તો તમે એક રીત પેલી કહી શકો કે fx 1/gx - 1/fx બાય 1/fx gxનો યુઝ કરી શકો, અને છેલ્લે એ જ વસ્તુઓ આપશે તમને. તમે એમાં કન્વર્ટ કરશો તો બી તમારે છેલ્લે તો એને કોઈક બીજી રીતે કરવું જ પડશે, પણ મેં તમને આગળ કીધેલું કે એ રીતે કરવા જઈએ તો એ ઇઝી પડે કે જ્યારે x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી હોય, એટલે કે એક્સની ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી છે, ત્યારે એક્સની મેક્સિમમ પાવર હોય ને તે બહાર કાઢી લેવાની. લિમિટ x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી. હવે આમાં એક્સની મેક્સિમમ પાવર 2 છે, તો 2 બહાર કાઢીએ તો અંડર રૂટમાં છે, તો બહાર કેટલી આવશે? x જ આવશે. તો અહીંયા શું બચશે? 1 પ્લસ અહીંયા એક્સની સ્ક્વેર હતી પણ એક જ છે, તો 1/x લખી શકાય, અને અહીંયા પણ એક્સની એક જ છે, તો x બહાર જ રાખીએ. હવે શું કરીએ? આ બંનેમાંથી પણ કોમન લઈએ. લિમિટ x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, x કોમન, તો શું બચ્યું? 1 પ્લસ 1/x માઇનસ 1/2. હવે તમે ચેક કરો કે હવે શું બને છે. હવે લિમિટ x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી છે, અહીંયા સુધી શું હતું? ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી. હવે x કોમન કાઢી લીધું, હવે શું બને? અહીંયા ઇન્ફિનિટી. હવે x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી મૂકો તો શું થાય? x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી મૂકો તો અહીંયા 1 + 0 - 1 એટલે 0. એટલે આ ઇન્ફિનિટી ઇન્ટુ 0નું ફોર્મ આવી ગયું, અને ઇન્ફિનિટી 0 હોય ત્યારે મેં તમને કીધું છે કાં તો એને 0/0 અથવા તો તમારે એને ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટીનું ફોર્મ બનાવો. હવે તમને ખબર કે આને આખાને ડિનોમીટરમાં લઈ જશો આ પદને તો બહુ મોટું છે, એને ડિનોમીટરમાં લઈ જશું તો અઘરું પડે. તેની જગ્યાએ તમે આ જે ટર્મ છે એને ડિનોમીટરમાં લઈ જાઓ તો એ વધારે ઇઝી પડે. તો આપણે એને ડિનોમીટરમાં લઈ જઈએ. આ રીત ત્યારે જ કરવાની કે જ્યારે તમને લિમિટ x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી આવે ને જ્યારે બધું x મને એવું દેખાય, તો તમારે એવું સમજી લેવાનું કે જે x જે મેક્સિમમ પાવર હશે ને તે બહાર કાઢી દેવાની, અને પછી ડિનોમીટરમાં ભાગી લેવાની, કારણ કે આ ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી ફોર્મ બનાવે છે ને, તો એક x બહાર કાઢી નાખશો ને તો કશે એવું સેટ થશે અંદર કે એ 0નું ફોર્મ બનાવશે, ને બહાર x છે તે ઇન્ફિનિટી લાવશે, એટલે 0 ઇન્ફિનિટીના ફોર્મમાં કન્વર્ટ કરશે, ને પછી આપણે એને 0/0 કે ગમે તે ટર્મમાં કન્વર્ટ કરી શકીએ. જો તમે આને ડિનોમીટરમાં લાવશો ને તો બહુ ટફ પડી જાય, અને આનું પછી ડિફરન્શિએટ કરવાનું બહુ ઇઝી પડે. તમને આગળ બી કીધું કે 0 × ઇન્ફિનિટી હોય તો ડાયરેક્ટ તમે LH રૂલ અપ્લાય કરી શકો નહીં, તમારે 0/0 અથવા તો ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટી ફોર્મમાં કન્વર્ટ કરવું પડે, પછી જ તમે LH રૂલ અપ્લાય કરી શકો. તો હવે આપણે 0/0 ફોર્મમાં કન્વર્ટ કરી દીધું, તો હવે આપણે અપ્લાય કરીએ LH રૂલ. 2 આનું ડિફરન્શિએશન 1 + 1/x, અને 1નું 0 અને 1નું થઈ ગયું. હવે આ તો આપણે અંડર રૂટનું કર્યું, હવે અંડરના ટર્મનું કરવાનું. 1નું થઈ ગયું 0 અને -1/xનું -1/x². એ જ રીતે છેદનું 1/xનું -1/x². બરાબર, આનું ડિફરન્શિએશન થઈ ગયું. આગળ લિમિટ x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી. આખું પદ છે એનું આપણે આપણે શું કર્યું? LH રૂલનો યુઝ કર્યો, તો અહીંયા કાઉન્સમાં લખી દેવાનું અપ્લાઇંગ LH રૂલ. તો હવે અહીંયા 1/x² છે, 1/x² તો કેન્સલ થઈ ગયા, એટલે આપણી પાસે બચ્યું શું? લિમિટ x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 1/2 × 1 + 1/x. હવે x ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી મૂકો તો આ 1/x ટેન્ડ્સ ટુ 0 થઈ જાય, એટલે આનો આન્સર આવી ગયો 1/2, અને 1/1 + 0 એટલે આન્સર આવી ગયો 1/2. આ એનો ફાઇનલ આન્સર છે.
તમે બીજી રીતે પણ કરી શકો તો એ લેન્ધી પડશે. કદાચ આ રીતે વધારે ઇઝી પડે કે જ્યારે એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી હોય. એટલે યાદ રાખવાનું કે જ્યારે એક્સની મેક્સિમ ટેન્સ ટુ ઇન્ફિનિટી દેખાઈને એક્સના ટર્મ હોય તો એક્સની મેક્સિમમ પાવર બહાર કાઢીને પછી એને ડિનોમીટરમાં લઈ જવાની. કારણ કે આવું કોઈ ટર્મ બનાવતું હોય તો 0 ઇન્ટુ ઇન્ફિનિટીમાં કન્વર્ટ થઈને જ્યારે બી હોય LH રૂલ અપ્લાય કરવા માટે 0/0 કે ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટીનું ફોર્મ લાવવું જરૂરી છે. તો હવે આજના વિડીયોનો છેલ્લો એક એવો સમ કરી દઉં. લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી એક્સ માઇનસ ln x. હવે આ દાખલો કરવા એ પહેલાં એક વસ્તુ તમને ક્લિયર કરી દઉં કે લિમિટ ઇન્ટુ લોગ ઓફ લિમિટ એક્સ ટેન્સ ટુ એ લઈ લઈએ અને લોગ એક્સ હમણાં લઈ લઈએ સિમ્પલ માટે. તો આને યાદ રાખો કે લિમિટ ઇન્ટુ લોગ હોય ને તો એને લોગ ઇન્ટુ લિમિટ લખી શકીએ કે લિમિટ લોગની અંદર ડાયરેક્ટ તમે અપ્લાય કરી શકો. એવું નહીં કે તમે અપ્લાય કરી શકો નહીં. એવો ડાઉટ હોય તો કહી દઉં કે બંને આગળ પાછળ લખી શકાય. એનો મતલબ છે કે તમે લોગની અંદર ડાયરેક્ટ લિમિટ અપ્લાય કરી શકો છો આવી રીતે, બરાબર. હવે જ્યારે આ સમજો ને એક્સ માઇનસ ln x, શરૂઆતમાં તો તમે જોઈ લો કે એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી છે તો ઇન્ફિનિટી જોવું તો કંઈ પહેલાં તો આઈડિયા નહીં હોય એટલે તમે લિમિટ ચેક કરો તો ઇન્ફિનિટી. અને યાદ રાખજો કે લોગ 0 છે ને એનો આન્સર માઇનસ ઇન્ફિનિટી આવે અને લોગ ઇન્ફિનિટીનો આન્સર ઇન્ફિનિટી આવે. એમ તો બહુ કંઈ જરૂર નહીં પડે પણ આટલી વસ્તુ તમને ખબર તો હોવી જોઈએ. કારણ કે કોઈક વખત તમે જ્યારે કોઈક ઇન્ટિગ્રલ કરતા હો ને ત્યારે અઝમ્પશન કરેલો હોય ને તે જગ્યાએ ધ્યાન હેલ્પ કરી આપે કે તમે લિમિટ બદલો કોઈ જગ્યાએ તો એની જગ્યાએ હેલ્પ કરી આપે. તો લિમિટ ઇન્ફિનિટીનો આન્સર તો ઇન્ફિનિટી જ આવશે. એટલે ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટીનું ફોર્મ છે, બરાબર. તો લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી છે. હવે શરૂઆતમાં તો આઈડિયા નહીં આવે પણ તમે જો 12થમાં કર્યું હોય તો અહીંયા માઇનસ દેખાય છે. જો લોગ એ માઇનસ લોગ બી બની જાય તો એને તમે લોગ a બાય બી લખી શકો. લોગ a બાય બી લખી શકો. અને હમણાં જ કીધું કે લિમિટ ઇન્ટુ લોગ હોય તો એને લોગ ઇન્ટુ લિમિટ લખી શકીએ. તો આપણે એવું કંઈ પણ ટ્રાય કરીને આવું બનાવીએ તો આપણને ઇઝી મળી જાય કે 0/0 કે ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટી કે 0 ઇન્ટુ ઇન્ફિનિટી જેવું કોઈ ફોર્મ દેખાય. હવે એક્સ છે તો તમે એને લખી શકો કે ln, તો આ એક્સ છે તેને તમે લખી શકો ln ઇન્ટુ e⁻x માઇનસ ln x. આવું કેવી રીતે લખાય કે છે ને તે બેઝમાં છે ને એ આપણે જે રેગ્યુલર લખીએ તે છે કે ln એ બેઝ છે ને તેવી રીતે અહીંયા એ બરાબર મેં લીધો છે તો બેઝમાં છે. અને આપણને ખબર છે કે આવું જ્યારે પણ કંઈ પણ હોય કે લોગ સપોઝ લઈ લો e⁻b તો આપણે આ બીને શું કરીએ આગળ લાવી દઈએ તો b log એ આવી રીતે આપણે લખતા હોઈએ છીએ બીને, બરાબર. બી આગળ લાવી દઈએ. એ જ રીતે મેં અહીંયા શું લખ્યું છે કે એક્સ હતું એને શું લખી દીધું લોગ ઈ બેઝ ટુ ધ ઈ અને અહીંયા આપણે ઉપર એક્સ લખેલું છે. કેમ તો આ એક્સ આગળ આવી જશે તો આ જ વેલ્યુ આવશે. તો મેં એને આ ફોર્મમાં કન્વર્ટ કરી. આ ફોર્મમાં કન્વર્ટ કરવાનું કારણ એ છે કે એ તમને છે ને ઇઝી કરી આપશે કે ln a માઇનસ બીનું સૂત્ર બનાવી આપશે. તો લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી આના બી બેઝમાં એ જ લઈએ છીએ આપણે. તો ln e⁻x બાય x આવી રીતે લખાય આપણાથી. હવે જ્યારે લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી છે તો આપણને કયું ફોર્મ આપી દીધું ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટી. કારણ કે લિમિટ ln છે તો લિમિટ ઇન્ટુ ln બરાબર ln ઇન્ટુ લિમિટ લખી શકીએ. તો એનો મતલબ આ ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટીનું ફોર્મ છે. એટલે આપણે એને લખીશું ln લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી e⁻x બાય x, બરાબર. આ રીતે લખી દીધું. હવે આપણે આ રીતે લખી દીધું તો હવે આમાં આપણે ઇન્ફિનિટી બાય ઇન્ફિનિટી છે તો LH રૂલ અપ્લાય કરીએ ln અને લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી તો લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી e⁻xનું તો e⁻x એક્સનું 1 થઈ જાય, બરાબર. અહીંયા કાઉન્સમાં લખવું હોય તો લખી દેવાનું અપ્લાઈંગ LH રૂલ. અને હવે ln હવે આમાં આપણે એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી મૂકશું તો e⁻∞ ટેન્સ ટુ ઇન્ફિનિટી એટલે આપણે એને ઇન્ફિનિટી લખી શકીએ. અને ln ઇન્ફિનિટીનો આન્સર શું આવે ઇન્ફિનિટી ટેન્સ ટુ ઇન્ફિનિટી એટલે આનો આન્સર થઈ જાય ઇન્ફિનિટી, બરાબર. ખાસ વસ્તુ એ શું છે કે એક્સ માઇનસ ln x આવે ત્યારે તમને એવું ખબર પડવી જોઈએ કે આને ln અહીંયા અને બેઝમાં અને અહીંયા આપણે એક્સ લખી શકીએ છીએ, બરાબર. કે બેઝમાં અને અહીંયા હોય કારણ કે એનું કારણ છે કે લોગ એ બેઝ એ બરાબર 1 થઈ જાય. તો જ્યારે આ એક્સ આગળ લઈ લઈએ તો શું થઈ જાય એક્સ ઇન્ટુ ln e⁻ આવી રીતે આપણે લખી શકીએ અને આનો આન્સર 1 થઈ જાય. તો આપણે એને એ ફોર્મમાંથી આપણે આ ફોર્મમાં ઊંધું જવાનું છે કારણ કે અહીંયા આપણે ln a માઇનસ બી બનાવવાનું છે અને પછી આપણે લિમિટ ઇન્ટુ લોગનો આન્સર બનાવીને ઇઝી બનાવવાનો છે એટલે આનો આન્સર ડાયરેક્ટ ઇન્ફિનિટી થઈ જાય. થેન્ક યુ.